મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, શૈલેષભાઈ દક્કુભાઈનો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા ભૂમિપુત્ર 275 ડીઆઈ, 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2010-11ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન કંપની ફિટિંગ છે 90%, હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ 100%. એન્જિન પાવરફુલ છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે અને વાયરિંગ કમ્પ્લીટ છે. છત્રી નવી નાખવામાં આવી છે, સીટ પણ નવી નાખવામાં આવી છે, પેટી પણ નવી નાખવામાં આવી છે, પંખા પણ નવા નાખવામાં આવ્યા છે અને બધું ઓઇલ પણ નવું નાખવામાં આવેલું છે. ટ્રેક્ટરના તમે ટાયર પણ જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ નવા જોવા મળશે, બીકેટી કંપનીના નવા ટાયર. અને આ કોઈ પણ મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. કિંમતની વાત કરું તો 2,60,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે ટ્રેક્ટરની. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને કોઈ મિત્રને ટ્રેક્ટર લેવું હશે તો માત્ર 7,000માં તમને ખાતે કરી આપવામાં આવશે. બુક કાગળિયા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. હવે ટ્રેક્ટરની ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે શૈલેષભાઈ દક્કુભાઈના 9828 અથવા 83 476 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.